નમસ્તે દોસ્તો, આજ આપણે જે ડેસ્ટિનેશન પર જઈ રહ્યા છીએ એ ડેસ્ટિનેશનનું નામ છે હનુમાન ગાળા, જે તમે અહીંયા જોઈ શકો છો. એ આપણા ગુજરાતના મુખ્ય શહેરોથી કેટલા અંતરે આવેલું છે તે હું તમને સ્ક્રીન ઉપર દર્શાવું છું. તો આપણું પહેલું મુખ્ય શહેર છે અમદાવાદ. તો મિત્રો, અમદાવાદથી 322 કિલોમીટરના અંતરે તેમજ રાજકોટથી 187 કિલોમીટરના અંતરે તેમજ સુરતથી 525 કિલોમીટરના અંતરે વડોદરાથી 396 કિલોમીટરના અંતરે તેમજ ભાવનગરથી 164 કિલોમીટરના અંતરે આવેલું છે આ હનુમાન ગાળા. હનુમાન ગાળાથી 4 કિલોમીટર પહેલા આ પ્રકારની કાચી સડકની શરૂઆત થઈ જાય છે. આ સડક તેનો વિસ્તાર ગીર ફોરેસ્ટના અંદરમાં આવેલો છે. સામે દેખાતું મંદિર શ્રી હનુમાનજી મહારાજનું છે અને અહીંથી શરૂ થાય છે હનુમાન ગાળાની યાત્રા. આગળ પાણી છે, રસ્તો ખરાબ છે. તો અત્યારે પાણી આવી ગયું છે. પાણી ખૂબ જ ચોખ્ખું છે, તમે જોઈ શકો છો.
અવતાર